હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એન્જિનિયરિંગ ડ્રોઈંગ સબ્જેક્ટમાં જીઓમેટ્રિક કન્સ્ટ્રક્શન ચેપ્ટર શીખવાના છીએ કે જેમાં આજે આપણે સર્કલની બહારના કોઈપણ પોઈન્ટમાંથી સર્કલને ટેન્જન્ટ કેવી રીતે દોરી શકાય તે શીખીશું. હવે આપણે ડેટા વાંચીશું. કન્સ્ટ્રક્ટ ટેન્જન્ટ ટુ અ ગિવન સર્કલ O20 ફ્રોમ એની ગિવન પોઈન્ટ P આઉટસાઇડ ધી સર્કલ. એટલે કે આપણે 20 મિલીમીટર ત્રિજ્યાવાળું સર્કલ દોરીશું કે જેનો સેન્ટર પોઈન્ટ O દર્શાવીશું અને સર્કલની બહારના ભાગમાં કોઈપણ અંતરે પોઈન્ટ P લઈ અને તેમાંથી સર્કલને ટેન્જન્ટ દોરીશું. હવે પરિકરમાં 20 મિલીમીટર ત્રિજ્યા સેટ કરી સર્કલ દોરો તેમજ સર્કલની ત્રિજ્યાનું માપ 20 મિલીમીટર દર્શાવો. હવે સર્કલની બહારના ભાગમાં કોઈપણ અંતરે પોઈન્ટ દર્શાવો. ત્યારબાદ સર્કલના સેન્ટરનું નામ પોઈન્ટ O તેમજ સર્કલની બહારના પોઈન્ટનું નામ પોઈન્ટ P દર્શાવો. ત્યારબાદ સ્કેલની મદદથી પોઈન્ટ O તેમજ પોઈન્ટ P માંથી પસાર થતી લાઈન દોરો. હવે આપણે પરપેન્ડિક્યુલર બાયસેક્ટર મેથડની મદદથી લાઈન OPના એક સરખા બે ભાગ કરીશું. પરિકરમાં લાઈન OPના અડધા માપથી વધારે માપ આશરે સેટ કરી પોઈન્ટ Oને સેન્ટર રાખી લાઈન OPની ઉપર તેમજ નીચેની તરફ આર્ક લગાવો. ત્યારબાદ તે જ માપ પરિકરમાં રાખી પોઈન્ટ Pને સેન્ટર રાખી લાઈન OPની ઉપર તેમજ નીચેની તરફ ફરીથી આર્ક લગાવો. બંને આર્ક્સ જ્યાં એકબીજાને છેદે ત્યાં વારાફરતી નામ આપો પોઈન્ટ M અને પોઈન્ટ N. ત્યારબાદ સ્કેલની મદદથી પોઈન્ટ M અને પોઈન્ટ N માંથી પસાર થતી લાઈન દોરો. જે લાઈન OPને જ્યાં છેદે ત્યાં નામ આપો પોઈન્ટ Q. હવે પરિકરમાં લાઈન OQ જેટલું અંતર ત્રિજ્યા રાખી અને પોઈન્ટ Qને સેન્ટર રાખી આર્ક દોરો. જે સર્કલને જ્યાં છેદે ત્યાં નામ આપો પોઈન્ટ A અને પોઈન્ટ B. હવે સ્કેલની મદદથી પોઈન્ટ P અને પોઈન્ટ A માંથી પસાર થતી લાઈન દોરો તેમજ પોઈન્ટ P અને પોઈન્ટ B માંથી પસાર થતી લાઈન દોરો. અહીંયા લાઈન PA અને લાઈન PB એ આપેલા સર્કલના બહારના પોઈન્ટ P માંથી દોરેલ ટેન્જન્ટ છે. મને આશા છે કે તમને ખબર પડી ગઈ હશે. થેન્ક યુ.